નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આજે અમે છીએ ગીર સોમનાથ જિલ્લાના દરિયાકાંઠાના વેલણ ગામે. મારી પાછળ છે તે સોળવ માતાની પ્રતિમા છે અને આ મંદિર દરિયાના કિનારે આવેલું છે. પરંતુ આની રોચક કહાની છે. સામાન્ય રીતે હિન્દુ મુસ્લિમના વારંવારના ઝઘડા થતા હોય છે, મંદુખો થતા હોય છે, બંને કોમને લઈને સતત તણાવની વાતો થતી હોય છે. પરંતુ આ એક મંદિર એવું છે જ્યાં જાતિનો કોમનો ભેદભાવ નથી. અહીંયા પર જે માતાજી છે અને તેમના ભાઈ છે તે જનાનસા પીર છે. મતલબ કે અહીંયાથી 2 કિલોમીટર શાયદ દૂર છે. તો કહેવાનો મતલબ એ છે કે માતાજીને જે કોઈ પણ હિન્દુ લોકો ચુંદરી ઓઢાડવા માટે આવે છે તેને પહેલાં મુસ્લિમ જે 5 કબર છે જનાનસા પીરની, ત્યાં ફરજિયાત ત્યાં ચાદર ઓઢાડવી પડે છે. અગર જો મુસ્લિમ લોકો જનાનસા પીરે આવતા હોય તો તેને પ્રથમ માતાજીને ચુંદરી ઓઢાડવી પડે છે. અહીંયા પર ખીચડીના પ્રોગ્રામ થતા હોય છે. તો પીર બાપાએ અન્ય જે પણ કંઈ પ્રસાદી હોય છે તેના પ્રોગ્રામ થતા હોય છે. કહેવાનો મતલબ એ છે કે બંને મંદિર છે. કોઈ એક મંદિરે હિન્દુ હોય તો એવું નથી કે આ મંદિરે જ આવે, એને જનાનસા પીરે ફરજિયાત જવું પડે છે. મુસ્લિમ હોય તો જનાનસા પીરે આવે છે, પરંતુ તેને અહીંયા માતાજીને ચુંદડી ઓઢાડવા આવવું પડે છે. મંદિર અહીંયા પર બંને મંદિરો છે. જનાનસા પીરનું થોડી વારમાં અમે એ મંદિર આપણને બતાવીએ જ્યાં 5 કબર છે, દરગાહ છે પીરની, અને એક આ મંદિર છે. સોળવ માતા મંદિરના નામે આ ઓળખવામાં આવે છે. અહીંયા પર સોલંકી વંશજો છે, રામ છે, આહિર સમાજમાંથી, કોળી સમાજમાંથી છે. આ તમામના કુળદેવી છે તે સોળવ માતા છે. સોળવ માતાના ઇતિહાસની વાત કરીએ તો આપણી સાથે અહીંયા પર કાળાભાઈ રામ છે. કાળાભાઈને પૂછીએ આખો આ મંદિરનો અને જનાનસા મંદિરનો, જનાનસા પીરની દરગાહનો ઇતિહાસ શું છે, કારણ કે એના ઉપરથી એ ખબર પડશે કે આ મંદિર ક્યારે નિર્માણ પામ્યું છે અને શું કારણથી હિન્દુ દેવીનું મંદિર છે અને મુસ્લિમની દરગાહ છે. તો આ બંને વચ્ચેનો શું સંબંધ છે? કાળાભાઈ, સામાન્ય રીતે મંદિરોની અંદર હિન્દુ મંદિરોની અંદર હિન્દુ લોકો આવતા હોય છે, મુસ્લિમ મંદિરોની અંદર દરગાહોની અંદર મુસ્લિમ લોકો જતા હોય. શું કારણ છે કે અહીંયા મુસ્લિમો આવે છે અને આપણા હિન્દુઓ છે તે મુસ્લિમ દરગાહે જાય છે? આની પાછળ શું કારણ છે? જનાનસા પીર શું છે અને સોળવ માતા શું છે? આપણે છે ને જે આહિર સમાજમાં સોળવ માતાજી થઈ ગયા છે, રામ કુલની દીકરી છે અને રામ સોલંકી બંને પરિવાર માતાજીને માને છે. ને જનાનસા પીરની દરગાહ છે, ત્યાં 5 પીરો છે. તો 5 પીરો ને સોળવ માતાને બેન ભાઈઓના સંબંધો હતા. આજે પણ પરંપરા બધી જાળવી રાખી છે. ને આજે હિન્દુ લોકો કોઈ પણ અહીંયા માતાજીને માનતા કોઈ પણ લઈને આવે તો જનાનસા પીરની ત્યાં પણ માનતા ચડાવવી પડે. તો તે લોકો મુસ્લિમ સમાજ પણ પહેલી માનતા અહીંયા સોળવ માતાજીની ત્યાં માનતા ચડાવીને પછી ત્યાં પીર બાપા જાય છે. કાળાભાઈ, રોકવું એટલા માટે, કેટલા વર્ષ પહેલાંની વાત છે, હિન્દુ દેવી અને મુસ્લિમ દરગાહ વચ્ચેનો આ જે મંદિર અને મસ્જિદ વચ્ચેનો શું સંબંધ છે એ જાણવું છે. આજે 700 થી 800 વર્ષ જૂનું આ સ્થાન છે સોળવ માતાનું ને પીર બાપાનું. ને પીર બાપાને ને સોળવ માતાને એક ભાઈ બેન તરીકે સંબંધો હતા. ને આજે પણ પરંપરા મુસ્લિમ સમાજ ને હિન્દુ સમાજ બે જ પરંપરા જાળવી રાખ્યું છે. કાળાભાઈ, મારે એ પૂછવું છે, મુસ્લિમ કોણ હતા અને માતાજીનું મંદિર અહીંયા કઈ રીતે બન્યું? મંદિર કેમ બન્યું અને દરગાહ કઈ રીતે બની? અને બંને વચ્ચે એવો શું સંબંધ છે કે એકને દર્શન કરો તો બીજાના કરવા જ પડે? સોળવ માતાજી અહીં જે દેવાનંદ આહિર હતા એ પોતાનું નેહડું બાંધીને નેસ બાંધીને રહેતા હતા. અહીંયા એ દીકરી માલ ઢોર સરાવતા હતા. ત્યાં ઓલિયા પીર એક આવ્યા છે, ફકીરો અહીંયા આવ્યા છે. એ પછી એને આશરો આપ્યો હતો. તે જમવાનું દીધું છે. બીજા નંબરમાં કે માતા જીવે જે જમવાનું લોકોને રોક્યા હતા અહીંયા. અચ્છા, એક મિનિટ, તમારું કહેવાનું છે અહીંયા નેસડા હતા પહેલા, જે તે સમયે
પીરો છે હા પીરો છે, જે દરિયા માર્ગે હા દરિયામાં માર્ગે આવ્યા છે. એને અહીંયા પર એને રાખ્યા હતા હા માતાજીએ, 2 દિવસ માતા 2 દિવસ જમવાનું. જમવાનું આગળ continue. જમણવાર રાખ્યો હતો. જે તે લોકો હોય એવો નેસડાના લોકોને બીજા માણસોએ એવું કીધું કે આ ફકીરોને તમારે આશરો દેવાની શું જરૂર છે. તો માતાજીએ કીધું ભાઈ ભાઈ બહેનના સંબંધ છે ને 2 દી રોકાવાના છે ને પછી તો એને માર્ગે વયા જવાના છે. તો જે તે લોકોએ મેણું માર્યું માતાજીને દીકરીને કે દીકરીને મેણું માર્યું. તો પછી લોકોએ માતાજીએ એવું કીધું કે ભાઈ આ જો માતાજી આ સત્ય હોય તો ધરતી માગ આપે તો હું તો સમાઈ જાઉં. ત્યાં ધરતીએ માગ દીધો એટલે માતાજી સમાઈ ગયા. પરે ઓલિયા 5 પીરને ખબર પડી કે બેન તો ચલી ગઈ કે સમાઈ ગયા છે. તો કે એને પણ એવું કીધું કે ભાઈ અલ્લાહ અમારી પર જો આમાં સચ્ચે ઘટના ભાઈ બહેનના સંબંધો હોય તો અમને પણ માગ આપવો જોઈએ. પણ ત્યાં પણ માગ 5 પીરોનો માગ આપી દીધો. 5 પીરો પણ ત્યાં સમાઈ ગયા છે. તેનું આજે હિન્દુ મુસલમાનનું એકતાનું પ્રતીક આજની તારીખ સુધી પણ જળવાઈ રહ્યું છે. સર માનો કે ખીચડી અહીંયા કરે બરાબર અથવા તો માતાજી હા, ચૂંટણી બરોબર ત્યાં છે. કેમ જવું પડે છે? પેલું જવું પડે વસને બંધાઈ ગયું છે. એક મિનિટ. હવે તો તમે નહીં એ બોલાવો કે એકની ત્યાં જાય તો બીજાને ચૂંદડી માનો કે જનાનસા પીરે મુસ્લિમ જાય તો એ માતાજીએ ચૂંદડી પેલું આવવું પડે. શું કારણ છે? માતાજીનો ને ભાઈ બહેનનો સંબંધ હતો ને કોલ ઉપર બંધાણા હતા કે મારી ત્યાં કોઈ દર્શને આવે તો પહેલાં તમારી ઉપર આવે ને અમારી ત્યાં પહેલાં આવે દર્શને તો તમારી ત્યાં માતાજીએ પહેલાં આવે. અચ્છા, તો મુસ્લિમ અહીંયા આવે છે? હા મુસ્લિમ પહેલાં અહીંયા આવે પછી ત્યાં જઈ શકે. તો સાહેબ તો અહીંયા કઈ રીતની પ્રસાદી હોય, ત્યાં કઈ રીતની? અહીંયા ખીર રોટલી હા પકવાન બનાવે હા ને ત્યાં એ લોકોને બકરા કે એવું કંઈ હોય તો અહીં માતાજીના કોરા નિવેદ આપવાના, ચોખા, ચૂંદડી ને શ્રીફળ. અચ્છા, ને ત્યાં એ લોકો પછી એના બકરા કે જે રાંધે. એવું બન્યું કે માતાજીને જવારવા ન આવ્યા હોય અથવા તો માતાજીને જવારવા ન આવ્યા એવું ઘણી વખત બનેલું છે. એટલે ત્યાં એ લોકો કે ત્યાં જવું નથી તો એના બકરા વયા ગયા. બકરા હાથમાં નહોતા આવ્યા. પછી પાછા બાપુએ કહ્યું કે તમે ત્યાં જઈને માતાજીને સુંદડીને દઈ આવો. એ સુંદડીને દેવા આવ્યા. એ પછી માતાજી 10-12 વર્ષ 7-8 વર્ષના દીકરી થઈ ને ત્યાં જઈને એના બકરા કાયદેસર હાથમાં આપ્યા. એ પછી માને એ લોકો. બાકી ખીચડીવાળા ત્યાં જવારવા ન ગયા હોય તો અમારે ભોગવવું પડે. કઈ રીતે? અમારે ગમે વિઘ્ન આવે, ગમે વિઘ્ન અમને આવે, અમારે જવું જ પડે ત્યાં. ઓકે. હવે આ ઝૂલો છે, એક હા, પાડાની ડેરી છે, એક અહીંયા ડેરી છે. હા પેલી ડેરી છે એ પાડાનું પગલું હતું. ત્યાં મીઠું પાણી આવતું. મીઠું પાણી આવતું. રામભાઈ નામના અમારા વડવા થઈ ગયા. એ એને અમારે ખોળો નથી ભરાતો, શ્રીમત ન થાય એમને રાંદલમાને તેડીને અમે જવાના કરી લઈએ. આ માતાજીનો અમારે ખોળો ન ભરાય. ખોળો ભરાય તો 1 મોડો મીઠું વાપરવું પડે. 1 મોડો મીઠું એટલે 4 ખાંડી નિમક થાય. એની વાહે આટલું અનાજ વાપરવું પડે. એ વડવાએ રામભાઈ વાપરેલ ને રામભાઈ અહીંયા વાપરેલ પછી પાણી ત્યાંથી પીવડાવતા હતા. પાણીનું પૂરું ન થયું પછી પગ માતાજીએ કહ્યું કે પાડાને કે તું જા પગ માર. એટલે ત્યાંથી ધોધ છૂટ્યો પાણીનો. એ તો મારા બાપાની માં જોયેલ છે. આ પાણી આમ મીઠું પાણી આવતું ખારા પાણીનું અંદર. અત્યારે તો બંધ થઈ ગયું. એમાં કોઈ મચ્છી ધોઈ એટલે બંધ થઈ ગયું, નથી આવતું. હવે ખાલી પાડાનું પ્રતિક છે ત્યાં. આ માતાજીનો ઝૂલો અહીં 3.5 દી માતાજી આવીને પાછા ઝૂલ્યા હતા. હમાત લીધા પછી માતાજી 3.5 દિવસ અહીં ઝૂલ્યા હતા ને અહીંયા જમાડ્યા હતા માણસોને. બીજું કઈ સમાજના લોકો આવે છે? એટલે અહીંયા સોલંકી પરિવાર, રામ પરિવાર, પછી એટલે સોલંકી પરિવાર કોળી લોકોમાં છે એ પણ આવે. રામ પરિવાર આહિરમાં છે, સોલંકી પરિવાર આહિરમાં છે. પછી દિનુભાઈ કારડિયા લોકો આવે. જે સોલંકી પરિવાર જે માતાજીને માને અહીં તો 18 વરણ આવી કે અમે કોઈને મનાઈ કરતા નથી. અહીંયા આવે, ખાવ પીવ, મોજ કરો. ભગવાનનો આશરો છે ને માતાજી બધીને પૂરું પાડવા વાળી છે. ઇમરાનભાઈ, આપ કેટલા સમયથી અહીંયા પર દર્શન કરવા આવો છો? સામાન્ય રીતે અહીંયા પર પીરની કબર દરગાહ છે, અમારે જનનશા પીરની દરગાહ છે. તો તમે તેના બદલે અહીંયા શું કારણથી આવો છો અને કેટલા? અમારે દાદા પરદાદા વર્ષોથી અહીંયા કાચ ગામના રહેવાસી હતા. તો એ લોકો પહેલાં અહીંયા માનતા ઉતારતા, પછી આગળ દરગાહ ઉપર અમારા પીરની કર પીર છે, અમારા જનનશા પીર, ત્યાં આગળ અમારે માનતા
ઉતારવી પડે. પહેલાં અહીંયા અમારે માનતા ઉતરે, પછી અહીંયા દરગાહે અમારે માનતા ઉતરે. ક્યાં કઈ રીતની માનતા હોય, અહીંયા કઈ રીતની હોય? અહીંયા અમારે જે કંઈ પી દેવાનું હોય, જે કર હોય દેવાના હોય અહીંયા મંદિરે, ને પછી અમારે અહીંથી આગળ વધીને દરગાહે ચદ્દર ચડાવી, ફૂલ ચડાવી, ને પછી અમે અહીંયાથી આગળ અમારે જવાનું હોય. એમાં અમારે પ્રસાદીનો પ્રોગ્રામ હોય, અહીંનો હોય અને અહીંયાનો પણ. અચ્છા, ત્યાં અહીંયા એવું છે કે 18 વર્ણના અથવા તો સોલંકી પરિવાર, રામ પરિવાર આવે છે વધારે. તમારે ત્યાં એવું કશું હોય, કઈ પરિવાર આવે કે એવું? અમે મીર છે, પણ અમારે જેઠવા પરિવાર આવે. મારા મૂળ દાદા અહીંયા કાચ ગામના હતા, એટલે અમે અહીંયા વર્ષોથી અહીંયા આવીએ છીએ, અને અમારે પહેલા દીકરા અહીંયા માનતા ઉતરે છે. આ પથ્થર માથે છે ને બેસીને આવેલા છે. આ લકીર છે. પથ્થર, એ પથ્થર શું છે અને અહીંયા ક્યારનો છે? આ તો પથ્થર છે ને બાપુ, પથ્થર ઉપર બેસીને 5 ઓલિયા આવેલા છે. આ તો 850 વર્ષથી આ જૂનું વસ્તુ છે. અચ્છા, તો આ જે તે સમયે પીર આવ્યા હતા દરિયામાંથી, ત્યારે પથ્થર ઉપર બેસીને પેલો લીટો શું છે? એ પથ્થરને છે ને ચાબુક મારીને પથ્થરને હુકમ દીધો, ચાલ મારી મંજિલ તક મને લઈ જાય. ત્યારે એ પથ્થર દરિયા મારફત કરીને આવતું હોય ત્યારે માતાજીનો બેટો થોડો માતાજીનો દસ્તાનું મંદિર આવે. માતાજી નજરા નજર જોયેલા 5 પીર બેસીને આવે છે, એટલે બાપુના શરણે ત્યાં માતાજીને કે તમે અમારા નેસમાં આવ્યા છો, નેસ ગામમાં, બને ત્યાં સુધી તમારી ખિદમત કરીએ. એવી રીતે સંબંધ બંધાણો માતાજીનું મંદિર. અચ્છા બાપુ, અહીંયા હિન્દુ કેટલા લોકો આવે છે? હિન્દુ મુસ્લિમ તો આવે જ છે. 18 વરણ આવે છે, વધારે વરણ આવે છે. કેમ કે અહીંયા આવે તો એને પેલા અહીંયા આવવું પડે. અહીંયા અમારા લોકો કોઈ આવે તો પેલા અહીંયા અમારે નિવેદ ચલાવવા પડે. તમારે શું ત્યાં નિવેદ હોય? અહીંયા અમારે કાચર નિવેદ હોય. સવામલી, ખીચડી, ચુંદડી, બંગડી, ચાંદલા અહીંયા પેલા દે, પછી જ અહીંયા માનતા અમારે. કોઈ બી મુસ્લિમ કોઈ પણ મુસ્લિમ